ખેંચી અને પછી સમુદ્ર માં લઈ જક્ષ્મી મન પગ. પણ બીજો અર્થ એવું કે છે કે ચલી સામને મીન, મીન કરતા માછલી અને માછલી બહુ નાની એવી હોય. પુરુષાનહં, હવે માછલી છે પછી માની લો લક્ષ્મી જાત વેદો મિડલ પોઈન્ટ અશ્વ પૂર્વામ ચાલી શકે એમ અભ્યાસ કરવો. ચંદ્રામ હિરણ્યમ ગંગામ અશ્વ પુરુષાનહં રેન્ડમ એનર્જી ફ્રીક્વન્સી અને વાઇબ્રેશન હસ્તિનાદ પ્રબોધિ. આ 14 ડાયમેન્શન ની વાત છે. ડાયમેન્શન નો અર્થ અમે લોકો સમજીએ છીએ પરમાણુઓના સંગઠન પ્રજામ સાધુ વિશે તમારા મનોવિજ્ઞાન માં શું સાયકોલોજી છે, સાયકોસોમેટિક શું પ્રોગ્રામ છે. સુપ્રીમ કોસ્મિક કોન્શિયસનેસ સુધી ડેવલપ થયેલો છે ગિરનારમાં. બસ એનું એક નાનું એવું ઉદાહરણ છે. વૈરાગ્ય થી કોઈ વસ્તુ અસંભવ નથી. મેં 17 વર્ષની ઉંમરે ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન પ્રાપ્ત કરી લીધું. અને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન એટલા માટે પ્રાપ્ત કરી લીધેલું કે 100 શાસ્ત્ર, 18 પુરાણ, 52 ઉપનિષદ, 108 સમૃદ્ધ્યા અને 4 વેદ બધા સમાધિમાંથી ઉતરેલા છે.
એટલે ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન એટલે પ્રાપ્ત કર્યું કે ઋષિ મુનિઓએ આટલી મહેનત કરી અને આવડા મોટા ગ્રંથો રચ્યા છે તો આમાં છે શું? સુવર્ણ રજત પણ કોન્શિયસ માઇન્ડ થી રીડ કરવો બહુ મુશ્કેલ છે મોટા ગ્રંથોને, એટલે અમે ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન પ્રાપ્ત કરી લીધું. એટલે 1000 પાનાનો ગ્રંથ હોય તોય તમે એને ઓસિંગા ઉપર મૂકી અને સૂઈ જાઓ એટલે સવારે રીડ થઈ જાય. તમે અત્યારે સુધી જે એજ્યુકેશન લીધેલું છે એ બધું કોન્શિયસ માઇન્ડ નું છે, અને કોન્શિયસ માઇન્ડ છે એ સ્વર અને વ્યંજન ની ભાષા છે, સાઉન્ડ ની ભાષા છે, એ સબકોન્શિયસ માઇન્ડ ની ભાષા નથી. એમ એટલે મેં જો તમને પ્રશ્ન કરી લઉં કે ભાઈ તમે મારી સાથે ચાઇનીઝ ભાષામાં વાત કરો, પેરિસ ભાષામાં વાત કરો, જર્મન ભાષામાં વાત કરો, એમ તો આપ મને એવું કહો કે બાપુ એવું કંઈ ભણ્યા નથી એમ, એટલે અમારી પાસે ગ્રામર નથી એમ, ગ્રામર નથી એટલે અમે વાત ના કરી શકવી એમ. તો એ કોન્શિયસ માઇન્ડની ભાષા થઈ, પણ સબકોન્શિયસ માઇન્ડની જે ભાષા છે તે વિઝ્યુલાઇઝેશન છે, એમ લાયું છે એમ, તેમાં કોઈ ભાષાની જરૂર નહીં એમ, આ દેખે અને રીડ કરી લે એમ. તો સબકોન્શિયસ માઇન્ડની ભાષા છે તે બધા આપના બાળકોને શીખડાવો, અને એ ભાષાને શીખવા માટે કોન્સન્ટ્રેશન કરાવો એમ ધ્યાન. નો મીનિંગ એવો છે કે સોલાર શક્તિ પડી રહી છે સૂર્યની આખા બ્રહ્માંડમાં, આટલા સૂકા લાકડા છે, આટલું સૂકું ઘાસ પડ્યું છે, કોઈ વસ્તુને બાળતી નથી એમ. પણ એનો મતલબ એવો નથી કે શક્તિ નથી, શક્તિનો આખો મહાસાગર ભરેલો છે એમ, અને તમે ભણેલા છો એમ. એટલે તમારે જો પ્રેક્ટિકલ કે પ્રયોગાત્મક કરવી હોય તો તમારે એક બિલોરી કાચની જરૂર પડે, અને તમે કોઈ સૂકા લાકડા ઉપર ફોકસ કરો તો શું થાય, સળગી જાય ને. બસ એવી જ રીતે તમે તમારા બાળકોને કોન્સન્ટ્રેશન શીખવાડો, મેડિટેશન, અને એ મેડિટેશન એ જ કામ કરશે કે કોન્શિયસ, અકોન્શિયસ, સબકોન્શિયસ, સુપ્રામેન્ટલ, સિક્સ સેન્સ માઇન્ડની કક્ષાઓ ડેવલપ કરશે. અને હવે પછી જો એ રીતે તૈયાર ન થાય તો એને ગુરુકુળમાં લઈ આવો. એટલે બાળકોને હવે ગુરુકુળમાં બી ભણાવો એમ, આટલું બધું તમે સાયન્સ ને આ બધું ભણાવો છો તો ગુરુકુળમાં ભણાવો એમ. ઇન્ડિયાનો યોગી છે સાયન્ટિસ્ટ નહીં, સુપર સાયન્ટિસ્ટ હોય, અને ઇન્ડિયાનો યોગી છે એ ડિઝાઇનર નહીં, ડિવાઇન ડિઝાઇનર હોય. એટલે સાધુઓ વિશે કે સંતો વિશે આપ સાયકોસોમેટિક પ્રોગ્રામ શું બનાવ્યો છે એ ખબર નથી એમ, પણ રોયલ ફોર્મમાં આ લોકો આવા જોઈ, અશ્વથામા જેવા, વાહ, કુલગુરુ કૃપાચાર્ય જેવા, હનુમાનજી જેવા, બલિરાજા જેવા, જે અમર થઈ ગયેલા છે બધા. તો જન્મ અને મૃત્યુ છે નહીં એમ, તમારું બોડી છે એ પદાર્થથી બનેલું છે, અને પદાર્થ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય, મરે નહીં. અને તમારો આત્મા છે એ પ્રતિ પદાર્થ છે, એટલે એનું કોઈ દાડો રૂપાંતરણ ના થાય. અને તમે જે ઈષ્ટની ઉપાસના કરો છો એ એન્ટી પદાર્થ છે, એ તો કરોડો જન્મથી એવો ને એવો જ છે. અને આ એ જ યોગ છે, જો કલ્પ પહેલા સૂર્યને કીધો તો સૂર્યએ ઈશ્વાકુને કીધો, ઈશ્વાકુએ મનુને કીધો, અને મનુએ રાજ ઋષિઓને કીધો, અને રાજ ઋષિ મુનિઓએ આજ બી બધાને એનો બોધ આપે છે એમ. અમે બી એમાંથી આવી રહ્યા છો એમ. બોલો શ્રી કૃષ્ણ શરણ.